આ ભેંસ વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે। વિડીયો પૂરો જોતા રહેજો, ભેંસની ટોટલ માહિતી મળી જશે। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર અને આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। ભેંસ વેચવાની છે। વેતરની વાત કરું તો ચોથા વેતરની અંદર આ ભેંસ છે। વિડીયોની અંદર ભેંસ જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સોજી ભેંસ છે, સારી ભેંસ જોવા મળશે। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પેલા ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ રૂબરૂ જોવા જાવ તે પહેલા ભેંસના માલિકને ફોન કરી લેજો, કેમ કે જો ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે। ભેંસનું આગળના વેતરમાં 9 લીટર દૂધ હતું, ચોથા વેતરમાં અત્યારે ભેંસ છે અને માત્ર 15 દિવસની કાચી એટલે કે વ્યાવાની અંદર 15 દિવસની વાર છે। 9 લીટર દૂધ આગળના વેતરમાં ચોથું વેતર છે। બાકી સોજી ભેંસ છે, સોજી અને સાચવેલી સારી ભેંસ। કિંમતની વાત કરું તો 1,20,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે। આ કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર તમારે ભેંસ લેવી હશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ભેંસ લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાલિયા અને સિંહણ ગામે જોવા મળશે। ભેંસ લેવી હોય તો ભેંસના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની એક લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ભેંસ લઈ શકશો। વિડીયોની નીચે જ નંબર આપેલા છે, 90997 વાળા નંબર ઉપર ફોન કરી આ ભેંસ તમે લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।